मुझे गगन में बहके पवन में हर एक मन में सद्भावना। नमस्कार विद्यार्थी मित्रों, सद्भावनानी यूट्यूब चैनल में आपनु हार्दिक स्वागत करूँ छू। हूँ चौहान अश्विन। हवे गुजराती अंदर अगौ लेक्चर अंदर आप व्याकरण टॉपिक जो तो हवे के हवेना जे व्याकरण टॉपिक है ये विशेषण के विशेषण है कोने कहवाय अथवा तो विशेषण ना केटला प्रकारो है एना विषे आप अभ्यास करवानो छे। तो हवे आगळ आपणे जोई तो के विशेषण है तो विशेषण कोने कहेवामां आवे अने एना प्रकारो केटला है एना विषेनी माहिती के जे है आप अभ्यास करवानो। तो हवे विशेषण है कोने कहीशुं तो एनी व्याख्या द्वारा आपणे समझी। नामना अर्थमां वधारो करे तेने विशेषण कहे छे के जे नाम आपेलुं होय कोई पण एना नामना अर्थमां विशेषता लावे अथवा तो वधारो करे इने शू कहे के विशेषण कहेवामां आवे। विशेषण इने कहेवामां आवे कोई पण नाम होय कोई पण नाम आपेलुं होय तो नामना अर्थमां वधारो करे। अने बीजू है के नाम होय संज्ञानी विशेषता दर्शावता पद ने विशेषण कहे छे। शू कहे के कोई नाम आपेलुं होय अथवा तो संज्ञा जे आपेली होय तो शू एनी विशेषता दर्शावा विशेषता दर्शावता पद ने वाक्य आपेलू होय तो एनु पद होय तो पद ने विशेषण कहेवामां आवे। उदाहरणों द्वारा आपणे जोई के कोने कहेवामां आवे विशेषण। धारो के आपणे उदाहरण आपेला है आ सुंदर फूल से तो आ जे फूल है ई शू है नाम आपेलू है अथवा तो संज्ञा आपेली आ जे है फूल है ई शू है नाम है अथवा तो संज्ञा आपेली तो आज सुंदर जो फूल है पण केवू है सुंदर तो आ सुंदर है इनो गुण है सुंदर है इनो गुण है अने एटला माटे ज आ फूल है पण केवू है सुंदर है तो सुंदर है शू है एनी विशेषता है आ है एनी विशेषता अथवा तो विशेषण आर्यू विशेषता अथवा तो विशेषण केम के आ वाक्यनी अंदर फूल है पण फूल केवू है सुंदर है एटले एटला माटे शू है एनी विशेषता दर्शावे अथवा तो विशेषण है आ फूल है ई सॉरी सुंदर है विशेषण है। तो बीजू जोई ते काळो हाथी से पण केवो है आजे हाथी है नाम आपेलू हाथी से तो शू है नाम आपेलू है पण केवो है काळो तो आ जो हाथी नी विशेषता दर्शावे अथवा तो विशेष्य कहवाय आने अने आ एनी शू है के विशेषता दर्शाव अथवा तो विशेषण कहेवामां आवे केम के आनी है विशेषता जे हाथी है पण केवो है के काळो है तो काळो है एनी आ विशेषता दर्शावामां आवे। तो जे विशेषण है जे वस्तु आपेलो जो एटला माटे के नामना अर्थमां वधो आनो है आना अर्थमां पोते शू के वधारो के जे करे एटले एटला माटे शू के नामना अर्थमां के जे वधारो जे करे तो एने विशेषण के जे कहेवामां आवे एटले एटला माटे जे पण नाम आपेलो होय कोई पण नाम होय आमां आ शू है फूल है हाथी है आ बधाय नाम होय पण आना अर्थमां वधारो अने कर्यो के आना अर्थमां वधारो के जे करे ने विशेषण कहेवामां आवे। तो जोई विशेषणना प्रकारो के विशेषण है तो शू के विशेषणना केटला प्रकारो है एमां पहेलो प्रकार के गुणवाचक विशेषण। विशेषणना जे प्रकार होय एनी अंदर पहेलो जे प्रकार है तो शू के गुणवाचक विशेषण बीजो है संख्यावाचक विशेषण अने तीजो है क्रमवाचक विशेषण चौथो परिमाणवाचक विशेषण चौथो जे प्रकार है शू शू के परिमाणवाचक विशेषण पांचमो है सार्वनामिक विशेषण अने छठो दर्शकवाचक विशेषण आज विशेषण प्रकारों अंदर छठो प्रकार दर्शकवाचक विशेषण सातमो है संबंध संबंधवाचक विशेषण अने आठमो
विकारी अने अविकारी विशेषण। तो आ जे विशेषण ना जे प्रकार होय एनी अंदर के पहलो प्रकार है शू के गुणवाचक विशेषण के गुणवाचक विशेषण ई कोने कहेवामां आवे। तो हवे एनी व्याख्या द्वारा आपणे समझी, कोई व्यक्ति वस्तु के पदार्थनो गुण दर्शावे तेने गुणवाचक विशेषण कहे छे। शू के कोई पण व्यक्ति आपेलो होय, कोई वस्तु आपेलू होय, कोई पदार्थ आपेलो होय तो शू के एनो गुण दर्शावामां आवे। एटला माटे के एनो गुण दर्शावे तेने गुणवाचक विशेषण कहे से। बीजी रीते जोई बीजी व्याख्या है, जे विशेषण संज्ञाना आकार रंग कद गुण कार्य आदिना अर्थमा वधारो करे तेने रंग तेने गुणवाचक विशेषण कहे से। शू के जे विशेषण तो संज्ञा आपेली, संज्ञा होय के नाम होय, शू के संज्ञा होय के नाम होय इना अर्थमा वधारो करे। संज्ञा होय के रंग जो आपेलो, संज्ञाना आकार रंग कद गुण कार्य आदि એટલે કે વગેરે એવા જે શબ્દ આપેલે એના અર્થમાં વધારો કરે તેને ગુણવાચક વિશેષણ કહેવામાં આવે। તો કેવા કેવા શબ્દ દ્વારા? જો ગોળ ટેબલ, ટેબલ હોય તો ગોળ ટેબલ, સફેદ ટોપી, જો ગોળ ટેબલ તો આકાર આવ્યો, સફેદ ટોપી તો શું એ રંગ, પછી સુંદર એ ગુણ એ પ્રેમ સેવા નિષ્ઠા હોશિયાર, આ બધા જે શબ્દો દ્વારા પોતે શું હોય કે વસ્તુ અથવા તો કોઈ વ્યક્તિ હોય કે શું હોય પદાર્થ હોય એના ગુણ દર્શાવવામાં આવે એને ગુણવાચક વિશેષણ કહેવામાં આવે। તો ઉદાહરણો દ્વારા આપણે સમજી, બગીચામાં સુંદર ફૂલ છે તો આ જે ફૂલ હે તે શું હોય સંજ્ઞા હે અથવા તો નામ હે, એની વિશેષતા શું હોય કે એ સુંદર હે, સુંદર હે એની વિશેષતા હે। એટલા માટે શું કે બગીચાની અંદર બગીચો હે, બગીચાની અંદર સુંદર ફૂલ છે તો ફૂલની વિશેષતા શું હે કે એ સુંદર હે, એટલા માટે એને શું કહેવામાં કે એટલા માટે એને આ જે સુંદર હે એ વિશેષણ હે, એટલા માટે એને ગુણવાચક વિશેષણ કહેવામાં આવે। એટલા માટે કીધું, જો કોઈ વસ્તુ હોય વ્યક્તિ હોય કે પદાર્થ હોય એનો ગુણ દર્શાવવામાં આવે એને ગુણવાચક વિશેષણ કહેવામાં આવે। નંબર બે, તે દયાળુ રાજા છે તો પોતે શું કે આ રાજા હે નામ, કોઈક રાજા છે તો એ સંજ્ઞા હે અથવા તો નામ છે, પણ એની રાજાની વિશેષતા શું હોય, એ વ્યક્તિ રાજા તો હે પણ કેવો હે કે દયાળુ, આ જે દયાળુ શબ્દ હે તો શું એનો ગુણ દર્શાવે, દયાળુ હે તો એનો ગુણ દર્શાવે, એટલા માટે શું કે એને ગુણવાચક કે જે વિશેષણ હે એને ગુણવાચક વિશેષણ કહેવામાં આવે। તો ત્રીજું ઉદાહરણ જોઈ, તે ભણવામાં હોશિયાર છે, ભણવામાં પોતે શું હે કે આ સંજ્ઞા હે અને કેવો હે કે હોશિયાર હે, એટલા માટે શું હે આ એની વિશેષતા દર્શાવે, હોશિયાર હે, ભણવામાં ભણતા ઘણા બધા હોય પણ તે ભણવામાં ખૂબ જ હોશિયાર હોય અથવા તો એ વધારે પડતો હોશિયાર હે, તો હોશિયાર હે પોતે શું કે એની વિશેષતા હે કે ભણવામાં ખૂબ જ એટલે કે વધારે હોશિયાર હે। તો આ જે ગુણવાચક વિશેષણ હે એ આપણે જોયા ઉદાહરણો દ્વારા આપણને ખબર પડે કે કોઈ વસ્તુ વ્યક્તિ કે પદાર્થ હોય એનો ગુણ દર્શાવવામાં આવે એને ગુણવાચક વિશેષણ કે જે એ કહેવામાં આવે, એને એટલા માટે જ આ ઉદાહરણની અંદર જોયા કે આ સુંદર હે એનો ગુણ દર્શાવે અથવા તો સુંદર હે, પછી શું એ દયાળુ રાજા હે તો શું એ કે દયાળુ, પછી આમાં હે તે ભણોમાં હોશિયાર હે તો હોશિયાર હે, આ બધે શું એનો ગુણ હોય કે એ વિશેષતા દર્શાવે કે જે શબ્દ આપેલો હોય અથવા તો વસ્તુ હોય સંજ્ઞા હોય જે હોય એની શું એ વિશેષતા દર્શાવવામાં આવે એને ગુણવાચક વિશેષણ કહેવાય। ગુણવાચક વિશેષણ એના પેટા પ્રકારો બે ના સોરી ત્રણ પેટા પ્રકાર હોય, એક રંગવાચક, બીજું સ્વાદવાચક અને ત્રીજું આકારવાચક, આ જે એના પેટા પ્રકાર હોય એના વિશે આપણે જોઈ કે પહેલો પ્રકાર એ રંગવાચક વિશેષણ, રંગવાચક વિશેષણ હે તો એમાં શું હોય રંગનો ઉલ્લેખ કરેલો હોય,
કાળો ધોરો સફેદ જો આની અંદર આપ્યો સફેદ ટોપી આજે તો શું હે કે કાળો ધોરો આ બધું હે શું એનો ગુણ દર્શાવ્યો હોય એટલે કે રંગનો ઉલ્લેખ કરવામાં આવે એને રંગવાચક વિશેષણ કહેવામાં આવે તો જોઈએ આપણે ઉદાહરણ તે લાલ મરચું છે તો શું હે તે મરચું હે એ સંજ્ઞા એ તો નામ હે કોઈ વસ્તુ પદાર્થ અમે કીધું ને કે વ્યક્તિ હોય વસ્તુ હોય કે પદાર્થ હોય તો આ જે વસ્તુ એટલે કે મરચું હે તો મરચાનું રંગ કેવો હે લાલ તો લાલ હે શું હે મરચું હે પણ કેવું હે લાલ કલરનું એટલા માટે શું હે લાલ એની વિશેષતા હે વિશેષતા દર્શાવી એટલે એટલા માટે એને રંગવાચક વિશેષણ કહીશું બીજું જોઈ તે સફેદ ઘોડો છે તો શું હે ઘોડો હે પણ કેવો હે એની વિશેષતા શું હે કે સફેદ હે તો આ જે સફેદ હે એ શું હે એની વિશેષતા હે કે ઘોડો હે પણ કેવો હે સફેદ હે તો એના પછી નંબર 3 લીલું પાંદડું છે લીલું પાંદડું પાંદડું હે પણ કેવું હે લીલું તો લીલું હે એનો રંગ દર્શાવ્યો હોય આપણે ખબર હે કે કલર કે રંગ હે એ દર્શાવવામાં આવે આ લીલો હે એનું પાંદડું હે પણ કેવું હે લીલું એટલે લીલું હે તો શું કે એનો રંગ દર્શાવ્યો એટલા માટે એને રંગવાચક વિશેષણ કહીશું એનો બીજો પ્રકાર કે સ્વાદવાચક વિશેષણ કે જે એમાં શું કે સ્વાદનું સ્વાદનો અનુભવ કરાવે આપણે જે જમી જે ખાઈ જમી તો એને શું એ સ્વાદ કોઈ પણ હોય તીખું મીઠું ખારું મોરું આ બધું જે હોય તો એ સ્વાદ આપણે સ્વાદ ઉપરથી ખબર પડે કે આમાં મીઠું વધારે કે આ સારું હે ભોજન સ્વાદી છે આ બધું શું હોય કે સ્વાદની ઓળખાણ થાય પહેચાન થાય અથવા તો ઓળખીએ અને એટલા માટે શું હોય સ્વાદનો અનુભવ કે જે આપણને કરાવે તો પહેલું ઉદાહરણ આપણે જોઈ તેણે સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું તો શું કે ભોજન બનાવ્યું પણ કેવું બનાવ્યું સ્વાદિષ્ટ તો આ જે સ્વાદ કે ભોજન એટલે કે આપણે જેમાં તો પોતે શું કે કેવો એનો સ્વાદ આવ્યો સ્વાદિષ્ટ આપણે મજા આવી એટલા માટે જમવામાં એટલે આ જે સ્વાદિષ્ટ છે એ સ્વાદ પારખો એટલા માટે સ્વાદવાચક વિશેષણ કહીશું બીજું હે તે કડવો લીમડો છે લીમડો હે લીમડાની જો વિશેષતા દર્શાવી કેવો હે કડવો તો આ જે કડવો હે તો પોતે શું હે કે લીમડો હે એ કડવો ની શું કે વિશેષતા દર્શાવી અને જે એને શું કહેવાય કડવો એ જો આપણે મોઢામાં લીમડોનું પાન કે જેવે મૂકીએ એટલે આપણે કડવું લાગે એટલે આપણે ખબર પડે સ્વાદની અંદર આપણે ખબર પડે કે આ કડવો હોય એટલા માટે શું હે તે કડવો લીમડો હે કડવો હે એ સ્વાદની પહેચાન કે ઓળખાણ કે જે એ આપે ત્રીજું તેણે મીઠો શરબત બનાવ્યો શરબત બનાવ્યો પણ કેવો બનાવ્યો મીઠો કે જે શરબત હે તો શું કે સ્વાદ દ્વારા આપણને ખબર પડી કે જે તેણે પોતે શું કે મીઠો શરબત કે જે બનાવ્યો એટલે કે આમાં શું હે કે સ્વાદવાચક વિશેષણ કહીશું